સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મેકડોનાલ્ડ કે કાફે જેવી એકદમ સરળ રીતે ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીશું. જો તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ બહાર જેવી ન બનતી હોય તો આ રીતે જો તમે બનાવશો તો એકદમ બહાર જેવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 2 કિલો જેટલા બટેટા અને બટેટા મોટી વેરાયટીના અને ખાસ કરીને અત્યારે જે આ નવા બટેટા આવે એ લેવાના, એટલે તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ એકદમ ક્રિસ્પી જ બનશે. કોઈ પણ વેરાયટીના બટેટા લઈ શકો છો એવું જરૂરી નથી. માત્ર તમારે થોડા સ્ટેપ આ રીતે તમે ફોલો કરશો તો તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ પણ એકદમ બહાર જેવી બનશે. તો આ રીતે બટેટાને ધોઈ અને મેં એની છાલ ઉતારી લીધી છે. આ રીતે સાઈડ જે ગોળ ભાગ હોય એ થોડો મેં કટ કરી લીધો છે. કોઈ પણ તમે જે શાક બનાવો એમાં વાપરી લેવાનો. આ રીતે આપણે બટેટાને સ્લાઇસ 4 મેં કરી લીધી છે એક બટેટામાંથી, અને હવે આપણે અડધો ઇંચ જેટલી આ રીતે ચિપ્સ કટ કરીશું. તો આ રીતે તમે થોડી જાડી રાખો તો બટેટાની ચિપ્સ પણ કહેવાય, અને એકદમ પાતળી કટ કરો તો ફ્રેન્ચ ફ્રાઈઝ પણ કહેવાય. તો જે રીતે તમારે કટ કરવી હોય એ રીતે તમે કટ કરી શકો છો. તો આ રીતે હું બધા બટેટાની છાલ ઉતારી અને અડધો ઇંચ જેટલી ફ્રેન્ચ ફ્રાઈઝ કટ કરી લઈશ. કટ થઈ જાય એટલે તરત જ આપણે એને પાણીમાં ઉમેરી દઈશું, નહીંતર કાળી પડી જશે. તો આ રીતે હું બધા જ બટેટાની મેં ચિપ્સ આ રીતે કટ કરી લીધી છે. તો લગભગ મેં અહીંયા 1.25 કિલો જેટલા બટેટાની ચિપ્સ કટ કરીને તૈયાર કરી છે. હવે આપણે એને 2 થી 3 પાણીથી કે સફેદ પાણી નીકળે ત્યાં સુધી એકદમ સારી રીતે ધોઈ લેવાનું. તો બટેટામાં બહુ સ્ટાર્ચનું પ્રમાણ ન હોય એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો બટેટા મેં ધોઈ લીધા પાણી ક્લિયર થાય ત્યાં સુધી. અને હવે એક પેનમાં લગભગ મેં 4 કપ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું હતું, અને પાણી આ રીતે ઉકળવા લાગે એટલે કટ કરેલી બધી જ ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે ગરમ પાણીમાં ઉમેરી દઈશું. અને પાણી ગરમ હોય એટલે હવે 5 મિનિટ માટે આપણે બાફીશું. તો આપણે 50% જેટલા જ આ બટેટાની ચિપ્સને પહેલાં બાફીશું. તો વધારે પડતી નહીં બાફે. જો વધારે પડતી તમે બાફી લેશો તો ક્રિસ્પી નહીં બને, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે 50% જેટલી થાય એટલે નાઇફથી તમારે ચેક કરવાનું. આ રીતે ઇઝીલી બટેટામાં નાઇફ પ્રેસ તમે કરશો એટલે જશે, એટલે એટલું જ તમારે એને બાફવાનું છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને એક કડાઈમાં ઠંડુ પાણી લઈ લઈશું, અને એમાં આપણે બટેટાની ચિપ્સને નિતારી અને ઉમેરી દઈશું. તો હવે આપણે બટેટાની ચિપ્સને વધારે પડતું કૂક નથી કરવાની, એટલે ઠંડા પાણીમાં તરત જ આપણે એને આ રીતે ઉમેરી દઈશું. તો ઠંડી થઈ જાય થોડી વાર એટલે પાછી હું એને નિતારી અને પછી આપણે એને કપડામાં સૂકવી અને કોરી કરીશું. તો આ રીતે બધી મેં ચિપ્સને ઠંડા પાણીમાં લઈ લીધી છે. ઠંડી થઈ જાય એટલે આ રીતે મેં એને ચારણીમાં કાઢી એકદમ નિતારી લીધી છે. કોઈ જાડો રૂમાલ કે આવું કપડું પાથરી અને તમારે ચિપ્સ એના પર લગભગ 10 મિનિટ જેવી તમારે એને ડ્રાય કરી લેવાની. તો ફેન નીચે, અને જો તમને ઉતાવળ હોય તો ઉપર કોઈ કપડું મૂકી અને એકદમ ડ્રાય કરી લેવાની, તો તમે ડાયરેક્ટ એને પછી તળી શકો. તો આ રીતે મેં 10 મિનિટ જેવી એને ડ્રાય થવા દીધી છે ફેન નીચે, અને આ રીતે બિલકુલ પાણી નથી રહ્યું. હવે આપણે એને એકવાર તળી લઈશું. તો આ રીતે બધી હું ચિપ્સને રૂમાલમાં આ રીતે ભેગી કરી લઈશ, અને તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. અને તેલ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ રાખી અને મીડિયમ ફ્લેમ પર આપણે લગભગ 3 મિનિટ જેવું એક વારમાં જેટલી તમે ફ્રેન્ચ ફ્રાઈઝ નાખો એને તળીશું. તો માત્ર 3 મિનિટ જેવી તળી અને આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે એકસાથે વધારે પણ તમે ફ્રેન્ચ ફ્રાઈઝ ઉમેરી શકો છો. આપણે આ ફ્રેન્ચ ફ્રાઈઝને હવે સ્ટોર તમારે જો કરવી હોય 3-1 મહિના સુધી તો સ્ટોર પણ કરી શકો છો. તો હું બાળકોને બહુ ફ્રોઝન ફૂડ નથી આપતી, એટલે હું સ્ટોર નથી કરતી, પણ જો તમારે કરવી હોય તો આ રીતે તમે કરી શકો છો. તો ચલાવીને થોડું મેં 3-1 મિનિટ જેવું તળી લીધું છે. 3-1 મિનિટ જેવું થાય એટલે તેલમાંથી આ રીતે નિતારી લઈશું. અને હવે તમારે આ ફ્રેન્ચ ફ્રાઈઝને કિચન પેપર પર નથી કાઢવાની. આ રીતે ચારણીવાળું કોઈ વાસણ હોય એમાં તમારે એને કાઢી લેવાની. કિચન પેપર પર કાઢશો એટલે તરત જ આ ફ્રેન્ચ ફ્રાઈઝ સોફ્ટ થઈ જશે અને બિલકુલ સારી નહીં બને. એટલા માટે આ રીતે તમે જો બહાર ફ્રેન્ચ ફ્રાઈઝ ખાતા હોય તો હંમેશા આવું ચારણીવાળું હોય એમાં જ ફ્રેન્ચ ફ્રાઈઝને કાઢતા હોય છે. તો આ ટીપ છે, ખાસ તમારે ધ્યાન રાખવાનું. એ જ રીતે બીજી બધી જે ફ્રેન્ચ ફ્રાઈઝ ડ્રાય થઈ ગઈ છે એને આપણે આ રીતે
3 મિનિટ જેવું તળી અને આપણે એને કાઢી લઈશું. તો આ રીતે મેં એને કાઢી અને એક પ્લેટમાં મેં એને ઠંડી કરવા માટે છૂટી એને આ રીતે કરી દીધી છે. તો આપણે એકદમ એને ઠંડી થવા દેવાની છે. તો અત્યારે ઠંડી જ છે, તો માત્ર 15થી 20 મિનિટમાં આ ફ્રાઈઝ ઠંડી થઈ જશે. ઠંડી થઈ જાય એટલે જો હવે તમારે સ્ટોર કરવી હોય તો આ રીતે ઝીપલોક બેગ કે કોઈ એરટાઇટ કન્ટેનર હોય એમાં ભરી અને તમારે ડીપ ફ્રીઝમાં ફ્રોઝનમાં તમારે મૂકી દેવાની. તો 3 મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો. અને જ્યારે સર્વ કરવી હોય ત્યારે તમારે ફ્રોઝનમાંથી બહાર કાઢી ડીફ્રોઝ કરી તેલ એકદમ ગરમ કરી લેવાનું અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને તમારે ફ્રેન્ચ ફ્રાઈઝને ગરમ તેલમાં ઉમેરી દેવાની. તો અત્યારે હું ફ્રોઝન નથી વાપરી રહી, ઠંડી થઈ જાય એટલે હું ડબલ ફ્રાય કરી રહી છું. ગેસની ફ્લેમ હાઈ રાખીને લગભગ તમારે 4-1 મિનિટ જેવું તળાતા લાગશે. કિનારીઓ છે એ ગોલ્ડન થવા લાગશે, એ રીતે આપણે એને આ રીતે તળી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી જેવી બહાર જેવી ફ્રેન્ચ ફ્રાઈઝ હોય એવી તળાઈને રેડી થઈ છે. તો આ રીતે અત્યારે પણ આપણે એને ચારણીવાળા વાસણમાં જ કાઢવાનું છે, કિચન પેપર પર નથી કાઢવાનું. અને ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એના પર મીઠું કે ચાટ મસાલો કે લાલ મરચું છાંટી દેવાનું અને સર્વ કરવાનું. તો બાળકો ખાવાના છે એટલે હું થોડા પર લાલ મરચું છાંટી રહી છું, બધા પર નથી છાંટી રહી. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી બહાર જેવી બની છે અને એકદમ ક્રિસ્પી એવી બની છે. તો જેટલી તમારે ખાવી હોય એટલી તળવાની અને બાકી તમારે ડીપ ફ્રીઝમાં રાખવાની. અને તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી ફ્રેન્ચ ફ્રાઈઝ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપરથી થોડું હું મીઠું છાંટી દઈશ. ચાટ મસાલો છાંટવો હોય તો એ પણ તમે છાંટી શકો છો. પેરી પેરી મસાલો હોય તો એ પણ છાંટી શકો છો. ગરમ ગરમ ફ્રેન્ચ ફ્રાઈઝને સર્વિંગ પ્લેટમાં કાઢો અને બાળકોને ટમાટો સોસ કે મેયોનીઝ સાથે સર્વ કરો. તો જો તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ મેકડોનાલ્ડ કે કાફે જેવી ન બનતી હોય તો એકદમ પરફેક્ટ એવી આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે બહારથી લાવવાનું ભૂલી જાઓ એવી ટેસ્ટી એવી બનશે. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.